હેલો ફ્રેન્ડ્સ એન્ડ વેલકમ ટુ અવર યુટ્યુબ ચેનલ ધ મિકેનિકલ એજ્યુકેટર્સ. આજે આપણે કોમ્પ્યુટર એડેડ મેન્યુફેક્ચરિંગ સબ્જેક્ટમાં ઇન્ટ્રોડક્શન ટુ સીએનસી ટોપિક છે તેના વિશે માહિતી મેળવીશું. આ ટોપિકના 2 વિડીયોઝ ઓલરેડી આપણી ચેનલમાં અપલોડ થઈ ચૂક્યા છે. એમાં જે ફર્સ્ટ વિડીયો હતો એમાં આપણે એનસી મશીન ટૂલ વિશે માહિતી મેળવેલી, જ્યારે સેકન્ડ વિડીયોમાં આપણે એનસી મશીન ટૂલનું ક્લાસિફિકેશન સમજેલા. તો આજનો જે થર્ડ વિડીયો છે એમાં આપણે સીએનસી અને ડીએનસી મશીન ટૂલ વિશે માહિતી મેળવીશું. તો સૌથી પહેલાં જો તમે આ ફર્સ્ટ 2 વિડીયોઝ ન જોયા હોય તો સૌથી પહેલાં એ જુઓ. એના માટેની લિંક છે એ મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, અથવા તો તમે અહીં આઈ બટન ઉપર ક્લિક કરી અને આ પ્લેલિસ્ટને એક્સેસ કરી શકો છો. તો ચાલો આજનો ટોપિક સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં આપણે સમજીએ સીએનસી મશીન ટૂલ વિશે. તો અહીંયા જે સીએનસી મશીન ટૂલમાં સીએનસી આપેલું છે એનું ફૂલ ફોર્મ થાય છે કોમ્પ્યુટર ન્યુમેરિકલ કંટ્રોલ. તો હવે એની ડેફિનેશન જોઈએ સીએનસી મશીન ટૂલની. તો સીએનસી મશીન ટૂલ છે એ એક પ્રકારનું એનસી મશીન જ છે કે જેમાં મશીન કંટ્રોલ યુનિટ તરીકે આપણે એક ડેડિકેટેડ કોમ્પ્યુટરનો ઉપયોગ કરીશું. એટલે કે જે એનસી મશીન ટૂલમાં મશીન કંટ્રોલ યુનિટ તરીકે કોમ્પ્યુટરનો ઉપયોગ થતો હોય એને આપણે શું કહીશું? તો કે સીએનસી મશીન ટૂલ એટલે કે કોમ્પ્યુટર ન્યુમેરિકલ કંટ્રોલ મશીન ટૂલ કહીશું. અહીંયા આપણે આ ફિગર દ્વારા આ સમજીએ તો અહીંયા આપણે એક કોમ્પ્યુટર આપેલું છે. આ કોમ્પ્યુટર છે એ ડ્રાઈવ સિગ્નલ કોને મોકલશે? તો કે અહીંયા જે મશીન ટૂલ આપેલું છે એને ડ્રાઈવ સિગ્નલ મોકલશે. એના અકોર્ડિંગલી મશીન ટૂલ છે એ વર્ક કરશે અને સેન્સર દ્વારા આ જે મૂવમેન્ટ હશે એને સેન્સ કરી અને ફરીથી સિગ્નલ છે એ કોને મોકલશે? તો કે કોમ્પ્યુટરને મોકલશે. અને આ રીતે કોમ્પ્યુટર છે એ મશીન ટૂલને કંટ્રોલ કરશે. હવે આપણે જોઈએ એલિમેન્ટ્સ ઓફ સીએનસી મશીન ટૂલ. તો સૌથી પહેલું એલિમેન્ટ છે આપણી પાસે મશીન ટૂલ. તો જે રીતે આપણે આગળ જોઈ ગયા હતા કે મશીન ટૂલનું ફંક્શન છે જે કોમ્પ્યુટર દ્વારા અહીંયા જે કોઈ પણ સિગ્નલ આપવામાં આવે એ સિગ્નલને અકોર્ડિંગલી ઓપરેશનને પરફોર્મ કરવાનું. એટલે કે અહીં મશીન ટૂલ છે એ કોમ્પ્યુટરના સિગ્નલના અકોર્ડિંગલી ઓપરેશન પરફોર્મ કરશે. ત્યાર પછી છે આપણી પાસે માઇક્રો પ્રોસેસર અથવા તો મિની કોમ્પ્યુટર. તો જે રીતે આપણે અહીંયા જોયું કે અહીંયા આપણે મશીન કંટ્રોલ યુનિટની જગ્યાએ એક કોમ્પ્યુટરનો ઉપયોગ કરીએ છીએ, માટે અહીંયા જે આપણી પાસે માઇક્રો પ્રોસેસર અથવા તો મિની કોમ્પ્યુટર આપેલું છે એ મશીન કંટ્રોલ યુનિટના જેટલા પણ ફંક્શન છે એ બધા જ ઓપરેટ કરશે. એટલે કે મશીન ટૂલને કંટ્રોલ કરવાનું ફંક્શન કોનું છે? તો કે અહીંયા છે એ માઇક્રો પ્રોસેસર અથવા તો મિની કોમ્પ્યુટરનું છે. ત્યાર પછી છે ઇનપુટ આઉટપુટ કન્સોલ કે જેની મદદથી યુઝર છે એ અહીં કોમ્પ્યુટર અને મશીન ટૂલ સાથે ઇન્ટરેક્શન કરશે. ત્યાર પછી છે મેમરી. જે રીતે આપણે એનસી મશીન ટૂલમાં જોયું હતું કે પાર્ટ પ્રોગ્રામને સ્ટોર કરવા માટે એનસી મશીનમાં આપણે પંચ ટેપનો ઉપયોગ કરતા, જ્યારે અહીંયા આપણે મશીન કંટ્રોલ યુનિટને એલિમિનેટ કરી અને કોમ્પ્યુટરનો ઉપયોગ કરીએ છીએ, માટે પાર્ટને સ્ટોર કરવા માટે અહીં આપણી પાસે મેમરીની રિક્વાયરમેન્ટ પડશે. તો અહીં મેમરી છે એ પાર્ટ પ્રોગ્રામને સ્ટોર કરવાનું કામ કરશે. ત્યાર પછી આપણી પાસે અધર એલિમેન્ટમાં છે ફીડબેક મિકેનિઝમ અને અધર ઇન્ટરફેસીસ. ત્યાર પછી નેક્સ્ટ જોઈએ તો બ્લોક ડાયાગ્રામ ઓફ સીએનસી મશીન ટૂલ. તો અહીંયા જે આપણે આ બ્લોક ડાયાગ્રામ આપેલો છે આની મદદથી આપણે સીએનસી મશીન ટૂલનું ફંક્શન સમજીશું. તો સૌથી પહેલાં આપણી પાસે છે ઇનપુટ ડિવાઇસ. તો ઇનપુટ ડિવાઇસનો ઉપયોગ કરી અને આપણે મશીન કંટ્રોલ યુનિટમાં પાર્ટ પ્રોગ્રામને ફીડ કરાવીશું. અહીં જે મશીન કંટ્રોલ યુનિટ છે એ આપણે 2 ભાગમાં આપેલું છે. એક છે ડીપીયુ અને બીજું છે સીએલયુ. ઘણીવાર આપણે ડીપીયુ અને સીએલયુના ફૂલ ફોર્મ પણ પૂછાતા હોય છે. તો અહીં ડીપીયુનું ફૂલ ફોર્મ થશે ડેટા પ્રોસેસિંગ યુનિટ અને સીએલયુનું ફૂલ ફોર્મ થશે કંટ્રોલ લૂપ યુનિટ. તો સૌથી પહેલાં સમજીએ ડેટા પ્રોસેસિંગ યુનિટ વિશે. તો અહીંથી જે પાર્ટ પ્રોગ્રામ ફીડ કરવામાં આવશે એમાં જેટલા પણ ડેટા હશે એને પ્રોસેસ કરી અને એના આધારે ડેટા પ્રોસેસિંગ યુનિટ છે એ સિગ્નલ જનરેટ કરશે. જેમ કે અહીં 2 પ્રકારના સિગ્નલ જનરેટ કરવામાં આવ્યા છે. એક છે મોશન ડેટાને લગતા સિગ્નલ અને સેકન્ડ છે મિસેલેનિયસ ફંક્શનને લગતા સિગ્નલ. તો જે મોશન ડેટાને લગતા સિગ્નલ છે એ ડ્રાઈવ સિસ્ટમને ફીડ કરવામાં આવશે. ડ્રાઈવ સિસ્ટમ એટલે અહીં આપણે સીએનસી મશીનમાં આપણી પાસે હશે ઇલેક્ટ્રિક મોટર કે જે મશીન ટૂલને મોશન પ્રોવાઈડ કરતું હશે. તો જે અહીંયા ડ્રાઈવ સિસ્ટમ છે એ મોશન ડેટામાં જે સિગ્નલ આવે છે એના અકોર્ડિંગલી મશીન ટૂલને મોશન આપશે અને એના અકોર્ડિંગલી મશીન ટૂલ છે એ ઓપરેશનને પરફોર્મ કરશે. ત્યાર પછી અહીંયા આપણી પાસે મિસેલેનિયસ ફંક્શન માટેના સિગ્નલ પણ જનરેટ કરે છે. તો મિસેલેનિયસ ફંક્શન એટલે કેવા? તો કે જે અહીં મોશન ડેટામાં કવર ન થતા હોય એવા જેટલા પણ મશીન ટૂલને લગતા ફંક્શન છે એને આપણે કીધા હતા મિસેલેનિયસ ફંક્શન. આના વિશે આપણે પાર્ટ પ્રોગ્રામિંગ ચેપ્ટરમાં શીખેલા.
મિસેલેનિયસ ફંક્શનના એક્ઝામ્પલ જોઈએ તો સ્પિન્ડલને ઓન કરવી, ઓફ કરવી, કુલન્ટને ઓન કરવું, ઓફ કરવું, સ્પિન્ડલને ક્લોકવાઇઝ કે એન્ટી ક્લોકવાઇઝ રોટેટ કરાવી, આવા બધા ફંક્શન છે એને આપણે મિસેલેનિયસ ફંક્શન કીધા હતા. ત્યાર પછી અહીંયા નેક્સ્ટ જોઈએ તો મશીન ટૂલ સાથે એક ફીડબેક ડિવાઇસ કનેક્ટેડ હોય છે, જેનું ફંક્શન શું છે તો કે પોઝિશનને લગતા ફીડબેક અને વેલોસિટીને લગતા ફીડબેક છે એ કંટ્રોલ લૂપ યુનિટ સુધી પહોંચાડવા. એટલે અહીં જે ફીડબેક ડિવાઇસ છે એમાં બેઝિકલી સેન્સર આપેલા હશે, જે શું કરશે તો કે સ્પિન્ડલ અને વર્ક ટેબલની પોઝિશન અને એની વેલોસિટીને સેન્સ કરી અને એના અકોર્ડિંગલી સિગ્નલ છે એ કંટ્રોલ લૂપ યુનિટને આપશે. જે રીતે આપણે ક્લોઝ લૂપ કંટ્રોલ સિસ્ટમમાં ભણેલા એ જ રીતે અહીં કંટ્રોલ લૂપ યુનિટ છે એ વર્ક કરશે કે અહીંથી જે ડેટા પ્રોસેસિંગ યુનિટ દ્વારા જે સિગ્નલ આપવામાં આવે છે એના અકોર્ડિંગલી જે આ મશીન ટૂલ છે એ વર્ક કરે છે કે નહીં એ ચેક કરવાનું કામ કોનું છે તો કે કંટ્રોલ લૂપ યુનિટનું. અહીંયા ડેટા પ્રોસેસિંગ યુનિટ દ્વારા જે સિગ્નલ મશીન ટૂલને આપવામાં આવે છે એ સિગ્નલના અકોર્ડિંગલી મશીન ટૂલ છે એ પોતાની ડ્રાઇવ સિસ્ટમ થ્રુ ઓપરેટ થશે અને એને સેન્સર દ્વારા સેન્સ કરી અને કંટ્રોલ લૂપ યુનિટને આપશે. તો આ રીતે CNC મશીન ટૂલ છે એ વર્ક કરશે. ત્યાર પછી નેક્સ્ટ ક્લાસિફિકેશન ઓફ CNC મશીન ટૂલ. તો જે રીતે આપણે આના પહેલાંના પાર્ટમાં જોયેલું NC મશીન ટૂલનું ક્લાસિફિકેશન, તો એમાં આપણે અહીંયા સુધીનું ડિસ્કસ કરી ચૂક્યા છીએ. અહીંયા સુધીનું જે ટાઈપ ઓફ કંટ્રોલર આપેલું છે ત્યાં સુધી આપણે NC મશીન ટૂલમાં જે રીતે ક્લાસિફિકેશન જોયેલું એ સેમ ટુ સેમ ક્લાસિફિકેશન અને એક્સપ્લેનેશન અહીંયા આપણે CNC મશીનમાં જોવા મળે છે. અહીંયા CNC મશીનમાં આપણે વધુ એક ક્લાસિફિકેશન જોવા મળે છે જે બહુ જ સિમ્પલ છે. તો એક્સિસ અને ટાઈપ ઓફ ઓપરેશનના આધારે આપણે CNC મશીનને હોરિઝોન્ટલ અને વર્ટિકલ CNC મશીનમાં ક્લાસિફાઈ કરી શકીએ. એટલે કે જો CNC મશીનની સ્પિન્ડલની એક્સિસ છે એ હોરિઝોન્ટલ હોય તો એને આપણે કહીશું હોરિઝોન્ટલ CNC મશીન, અને જો એની એક્સિસ છે એ વર્ટિકલ હોય તો એને આપણે કહીશું વર્ટિકલ CNC મશીન. અને ઓપરેશનના આધારે આપણે એને CNC મિલિંગ સેન્ટર અને CNC ટર્નિંગ સેન્ટરમાં ક્લાસિફાઈ કરી શકીએ. તો આ જોયું આપણે ક્લાસિફિકેશન ઓફ CNC મશીન ટૂલ માટે. અને જો તમે આ આગળનું ક્લાસિફિકેશન છે ન જોયું હોય તો આના પહેલાંનો જે પાર્ટ 2 હતો એમાં તમે જોઈ શકો છો. તો નેક્સ્ટ જોઈએ એડવાન્ટેજીસ ઓફ CNC મશીન ટૂલ. તો અહીંયા જેટલા પણ CNC મશીન ટૂલના એડવાન્ટેજ આપેલા છે એને તમે NC મશીન ટૂલ સાથે કમ્પેર કરી શકો, કારણ કે જે NC મશીન ટૂલમાં લિમિટેશન હતી એને આપણે CNC મશીન ટૂલમાં ઓવરકમ કરીએ છીએ. તો સૌથી પહેલો એડવાન્ટેજ જોઈએ એજ ઓફ પ્રોગ્રામ ઇનપુટ. એટલે કે જે NC મશીન ટૂલ છે એમાં આપણે પ્રોગ્રામને ઇનપુટ કરવા માટે એક પંચિંગ મશીનની જરૂર રહેતી. પંચિંગ મશીન થ્રુ આપણે પંચ ટેપ હતી એમાં હોલ કરી અને પ્રોગ્રામને ઇનપુટ કરતા. જ્યારે અહીંયા આપણે CNC મશીન ટૂલમાં કોમ્પ્યુટર હોવાથી ડાયરેક્ટલી આપણે કીબોર્ડની મદદથી પ્રોગ્રામ જનરેટ કરી અને ઇનપુટ કરાવીશું. ત્યાર પછી છે મલ્ટિપલ પ્રોગ્રામ સ્ટોરેજ. જો NC મશીન હોય તમારી પાસે તો આપણે એક પ્રોગ્રામ માટે એક ટેપને ક્રિએટ કરવી પડે, એક ટેપને બનાવવી પડે. જ્યારે અહીંયા આપણે CNC મશીનમાં આપણી પાસે એક નાની એવી ફાઇલ જનરેટ થશે કે જેને આપણે ઇઝીલી કોમ્પ્યુટરમાં સ્ટોર કરી શકશું. માટે મલ્ટિપલ પ્રોગ્રામ છે એને સ્ટોર કરવા CNC મશીનમાં ઇઝી મળે. ત્યાર પછી છે ઓનલાઈન પાર્ટ પ્રોગ્રામિંગ અને એડિટિંગ. CNC મશીન ટૂલમાં આપણે પ્રોગ્રામને ઓનલાઈન ક્રિએટ કરી શકીએ અને એડિટ પણ કરી શકીએ. ત્યાર પછી છે યુઝ ઓફ શોર્ટ પ્રોગ્રામ. જેમ કે આપણે પાર્ટ પ્રોગ્રામિંગમાં હવે પછી ભણીશું ડુ લૂપ અને મેક્રોઝ. તો જે આ ડુ લૂપ અને મેક્રોઝ છે એ શું છે તો કે એક પ્રકારના શોર્ટ પ્રોગ્રામ છે, તો કે જેની મદદથી આપણે પાર્ટ પ્રોગ્રામની લેન્થ છે એને ઘટાડી શકીએ. ત્યાર પછી છે ગ્રેટર ફ્લેક્સિબિલિટી ઓફ સિસ્ટમ. ત્યાર પછી છે ઓટોમેટિક ટૂલ કમ્પન્સેશન. ટૂલ કમ્પન્સેશન બે પ્રકારના હોય છે. એક હોય છે ટૂલ લેન્થ કમ્પન્સેશન અને બીજું હોય છે ટૂલ ડાયામીટર કમ્પન્સેશન. તો આ બંને પ્રકારના જે કમ્પન્સેશન છે એ CNC મશીન ટૂલમાં ઓટોમેટિક કરી શકીએ છીએ. ત્યાર પછી છે ચેન્જ ઇન સિસ્ટમ ઓફ યુનિટ. એટલે કે CNC મશીનમાં જે કમ્પોનેન્ટ ઉપર આપણે ઓપરેશન કરવાનું છે એ કમ્પોનેન્ટના ડાયમેન્શન છે એ કોઈ પણ સિસ્ટમમાં આપણે આપેલા હોય તો એને ચેન્જ કરવા ખૂબ જ ઇઝી છે. ઓનલી આપણે એના માટેના જે G કોડ છે એ ઇનપુટ કરી અને એક યુનિટની સિસ્ટમમાંથી બીજી યુનિટની સિસ્ટમમાં ઇઝીલી આપણે ચેન્જ કરી શકીએ. ત્યાર પછી છે ઓટો જનરેશન ઓફ પાર્ટ પ્રોગ્રામ ફોર એક્ઝિસ્ટિંગ કમ્પોનેન્ટ. એટલે કે એક્ઝિસ્ટિંગ કમ્પોનેન્ટ માટે પાર્ટ પ્રોગ્રામ છે એ ઓટોમેટિક આપણે CNC મશીન ટૂલમાં જનરેટ કરાવી શકીએ. ત્યાર પછી નેક્સ્ટ જોઈએ લિમિટેશન્સ ઓફ CNC મશીન.
તો સીએનસી મશીનની લિમિટેશનમાં સૌથી પહેલાં છે હાયર ઇન્વેસ્ટમેન્ટ કોસ્ટ, હાયર મેન્ટેનન્સ કોસ્ટ, ત્યાર પછી છે રિક્વાયરમેન્ટ ઓફ સ્પેશિયલાઇઝ ઓપરેટર. અહીંયા આપણે જાણીએ છીએ કે પાર્ટ પ્રોગ્રામિંગ કરવું એ કોઈ પણ વ્યક્તિનું કામ નથી, એટલે પાર્ટ પ્રોગ્રામિંગ કરવા માટે એક સ્પેશિયલાઇઝ ઓપરેટરની જરૂર પડશે સીએનસી મશીન ટૂલમાં. ત્યાર પછી છે પ્લાન્ટ સપોર્ટ ફેસિલિટી, એટલે કે જો તમારે સીએનસી મશીનને કોઈ પ્લાન્ટમાં અથવા તો ફેક્ટરીમાં ઇન્સ્ટોલ કરવું હોય તો એના માટે જે સપોર્ટિંગ ડિવાઇસ છે એનું સૌથી પહેલાં તમારે પ્લાનિંગ કરવું પડે, અને ત્યાર પછી છે તમે સીએનસી મશીનને ઇન્સ્ટોલ કરી અને વર્ક કરી શકો. તો આ હતી લિમિટેશન્સ ઓફ સીએનસી મશીન વિશે. તો હવે આપણે જોઈએ નેક્સ્ટ ડીએનસી મશીન વિશે. તો સૌથી પહેલાં આનું ફૂલ ફોર્મ જોઈએ તો ડીએનસીનું ફૂલ ફોર્મ થાય છે ડાયરેક્ટ ન્યુમેરિકલ કંટ્રોલ. તો એની ડેફિનેશન સમજીએ તો ડીએનસી કેન બી ડિફાઇન્ડ એઝ અ સિસ્ટમ વિચ ઇન્ટિગ્રેટ અ નંબર ઓફ મશીન્સ બાય કંટ્રોલિંગ ઇટ થ્રુ અ સેન્ટ્રલ કોમ્પ્યુટર બાય ડાયરેક્ટ કનેક્શન ઇન રિયલ ટાઈમ. એટલે કે ડીએનસી છે એ એક પ્રકારની સિસ્ટમ છે કે જેમાં આપણે નંબર ઓફ મશીનને ઇન્ટિગ્રેટ કરીશું, ભેગા કરીશું અને તેને ડાયરેક્ટ કનેક્શન થ્રુ સેન્ટ્રલ કોમ્પ્યુટર દ્વારા રિયલ ટાઈમમાં કંટ્રોલ કરીશું. સો એનો અર્થ શું થયો કે તમે અહીંયા નંબર ઓફ મશીનને ભેગા કરી અને એક સેન્ટ્રલ કોમ્પ્યુટર દ્વારા કંટ્રોલ કરતા હોય તો અહીંયા જે ટેપ રીડર છે એને આપણે ડાયરેક્ટલી શું કરીએ છીએ, એલિમિનેટ કરીએ છીએ, અને જે પાર્ટ પ્રોગ્રામ છે એને ડાયરેક્ટલી આપણે કોમ્પ્યુટર મેમરી દ્વારા ફીડ કરાવીએ છીએ. ડીએનસી મશીન બે પ્રકારના આવે છે, ડાયરેક્ટ ન્યુમેરિકલ કંટ્રોલ અને ડિસ્ટ્રીબ્યુટેડ ન્યુમેરિકલ કંટ્રોલ. તો અહીંયા આપણે જોઈ શકીએ કે બંનેનું શોર્ટ ફોર્મ છે એ ડીએનસી થાય છે. તો જ્યારે તમારી એક્ઝામમાં ડીએનસીનું ફૂલ ફોર્મ પૂછાય તો ડાયરેક્ટ ન્યુમેરિકલ કંટ્રોલ ન આપેલું હોય તો ડિસ્ટ્રીબ્યુટેડ ન્યુમેરિકલ કંટ્રોલ આપેલું છે કે નહીં એ એકવાર ખાસ ચેક કરવું અને ત્યાર પછી તમારો આન્સર આપો. અને જો બંને આપેલું હોય તો પ્રાયોરિટી આપણે ડાયરેક્ટને આપશું, ડાયરેક્ટ ન્યુમેરિકલ કંટ્રોલ છે એને પ્રાયોરિટી આપશું. તો હવે સમજીએ ડાયરેક્ટ ન્યુમેરિકલ કંટ્રોલ એટલે શું છે. તો કે ડાયરેક્ટ ન્યુમેરિકલ કંટ્રોલમાં આપણે નંબર ઓફ મશીનને એક સિંગલ કોમ્પ્યુટર દ્વારા ડાયરેક્ટ કનેક્શન અને રિયલ ટાઈમમાં કંટ્રોલ કરીશું. આ ટેકનોલોજી છે એ જૂની ટેકનોલોજી છે, એટલે કે 1960ના ટાઈમમાં આનો ઉપયોગ થતો. અહીંયા આપણે કોમ્પ્યુટર અને મશીન ટૂલ બંને વચ્ચે છે એ 2-વે કોમ્યુનિકેશન જોવા મળે છે. ત્યાર પછી છે ડિસ્ટ્રીબ્યુટેડ ન્યુમેરિકલ કંટ્રોલ. તો ડિસ્ટ્રીબ્યુટેડ ન્યુમેરિકલ કંટ્રોલમાં જે અહીંયા આપણે એક લિમિટેશન જોવા મળશે, જે આના પછીની નેક્સ્ટ સ્લાઇડમાં જોઈશું, એ લિમિટેશનને આપણે ડિસ્ટ્રીબ્યુટેડ ન્યુમેરિકલ કંટ્રોલમાં દૂર કરીશું. કઈ રીતે? તો કે અહીંયા છે એ આપણે એક નેટવર્ક ક્રિએટ કરશું, જેમાં આપણે શું કરશું તો કે એક સેન્ટ્રલ કોમ્પ્યુટર હશે, તેની સાથે સેટેલાઇટ કોમ્પ્યુટરને કનેક્ટ કરીશું અને સેટેલાઇટ કોમ્પ્યુટરની મદદથી એની અંડરમાં આવતા મશીન ટૂલને આપણે કંટ્રોલ કરીશું. આ ટેકનોલોજી છે એ પ્રેઝન્ટ ટેકનોલોજી છે, અત્યારે આનો ઉપયોગ કરવામાં આવે છે અને અહીંયા પણ આપણે 2-વે કોમ્યુનિકેશન જોવા મળે છે. તો હવે આપણે ડાયરેક્ટ ન્યુમેરિકલ કંટ્રોલ વિશે સમજીએ. તો જે રીતે આપણી વાત થઈ હતી કે ડાયરેક્ટ ન્યુમેરિકલ કંટ્રોલમાં એક સેન્ટ્રલ કોમ્પ્યુટર હશે કે જેની મદદથી આપણે નંબર ઓફ મશીન ટૂલને કંટ્રોલ કરીશું. તો અહીંયા આપણે જોઈ શકીએ કે એક સેન્ટ્રલ કોમ્પ્યુટર છે એની સાથે જે અહીંયા એનસી મશીન ટૂલ છે એને ટેલિકોમ્યુનિકેશન લાઇન દ્વારા જોડવામાં આવેલું છે. અહીંયા જે સેન્ટ્રલ કોમ્પ્યુટર હશે એની સાથે એક બલ્ક મેમરી કનેક્ટેડ હશે કે જેમાં આપણે એનસી પ્રોગ્રામને ઇન્સ્ટોલ કરાવીશું અને આ બલ્ક મેમરીમાંથી સેન્ટ્રલ કોમ્પ્યુટરમાં પ્રોગ્રામને ઇનપુટ કરવામાં આવશે અને સેન્ટ્રલ કોમ્પ્યુટર છે એ અહીંયા દરેક મશીન ટૂલ આપેલા છે એને પ્રોગ્રામ આપશે. તો આ રીતે ડાયરેક્ટ ન્યુમેરિકલ કંટ્રોલ છે એ વર્ક કરશે. તો અહીંયા છે એ આપણે ડાયરેક્ટ ન્યુમેરિકલ કંટ્રોલની એક લિમિટેશન જોવા મળશે કે માની લઈએ કે સેન્ટ્રલ કોમ્પ્યુટરમાં કોઈ ટેકનિકલ ગ્લિચના કારણે સેન્ટ્રલ કોમ્પ્યુટર છે એ બંધ થાય છે, તો આના કારણે જે નીચેની કમ્પ્લીટ સિસ્ટમ છે એ આખી સિસ્ટમ બંધ થઈ જશે, કારણ કે અહીંયાથી જો પાર્ટ પ્રોગ્રામને જ ઇનપુટ કરવામાં ન આવે તો અહીંયા એક પણ મશીન છે એ વર્ક કરી શકે નહીં. તો જે આ લિમિટેશન છે એને આપણે ડિસ્ટ્રીબ્યુટેડ ન્યુમેરિકલ કંટ્રોલ સિસ્ટમમાં ઓવરકમ કરીશું. તો હવે ડિસ્ટ્રીબ્યુટેડ ન્યુમેરિકલ કંટ્રોલ સિસ્ટમ વિશે સમજીએ. તો ડિસ્ટ્રીબ્યુટેડ ન્યુમેરિકલ કંટ્રોલમાં પણ અહીંયા એક સેન્ટ્રલ કોમ્પ્યુટર આપેલું હશે જેની સાથે બલ્ક મેમરી એનસી પ્રોગ્રામ જોડેલું હશે. આ સેન્ટ્રલ કોમ્પ્યુટર હશે એ એની સાથે કનેક્ટેડ સેટેલાઇટ કોમ્પ્યુટરને પ્રોગ્રામ ઇનપુટ કરશે. આ સેટેલાઇટ કોમ્પ્યુટરમાં પણ એક મેમરી બફર રહેશે કે જેમાં આપણે પ્રોગ્રામને સ્ટોર કરાવીશું અને સેટેલાઇટ કોમ્પ્યુટર છે એ અહીંયા સેન્ટ્રલ કોમ્પ્યુટર દ્વારા જે પણ પ્રોગ્રામ આપવામાં આવશે એના અકોર્ડિંગલી એની અંડરમાં આવતા મશીન ટૂલને કંટ્રોલ કરશે. સિમિલરલી અહીંયા બીજું સેટેલાઇટ મિની કોમ્પ્યુટર છે એ પણ એની અંડરમાં આવતા મશીન ટૂલને કંટ્રોલ કરશે અને અહીંયા પણ એ જ રીતે વર્ક કરશે. તો અહીંયા હવે આપણે સમજીએ કે જે રીતે આપણે ડાયરેક્ટ ન્યુમેરિકલ કંટ્રોલમાં આપણે એક લિમિટેશન હતી
કે ડાયરેક્ટ ન્યુમેરિકલ કંટ્રોલમાં જો સેન્ટ્રલ કોમ્પ્યુટર ખરાબ થઈ જાય, બંધ થઈ જાય, તો એના કારણે આખી સિસ્ટમ હતી એ વર્ક નથી કરી શકતી. તો અહીંયા એ લિમિટેશન કઈ રીતે ઓવરકમ થશે? તો જોઈએ તો સેન્ટ્રલ કોમ્પ્યુટર જો અહીંયા બંધ થઈ જાય તો અહીંયા આપણે ડાયરેક્ટલી સેટેલાઇટ મિની કોમ્પ્યુટર છે એમાં મેમરી બફરમાં પાર્ટ પ્રોગ્રામને ઇનપુટ કરાવી અને એની અંડરમાં જેટલા પણ મશીન ટૂલ આવે છે એને તો ઓપરેટ કરાવી જ શકીએ. સિમિલરલી આપણે અહીંયા સેકન્ડ સેટેલાઇટ કોમ્પ્યુટર છે એમાં પણ મેમરી બફરમાં પ્રોગ્રામ ઇનપુટ કરાવી અને એની અંડરમાં મશીન ટૂલ આવતા હોય એ બધાને ઓપરેટ કરાવી શકીએ. તો અહીંયા જે ડાયરેક્ટ ન્યુમેરિકલ કંટ્રોલની જે લિમિટેશન હતી એ આપણે ડિસ્ટ્રીબ્યુટેડ ન્યુમેરિકલ કંટ્રોલમાં ઓવરકમ કરી. તો મિત્રો અહીંયા આપણું ઇન્ટ્રોડક્શન ટુ CNC ચેપ્ટર છે એ કમ્પ્લીટ થાય છે. જો આના રિલેટેડ તમને કોઈ ક્વેશ્ચન હોય અથવા તો તમારા કોઈ સજેશન હોય તો એ તમે મને કમેન્ટ બોક્સમાં લખી અને જણાવી શકો છો. જો તમને આ લેક્ચર સિરીઝ પસંદ આવી હોય તો અમારા વિડીયોઝને લાઇક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો. થેન્ક યુ વેરી મચ.